Hello, good morning, and welcome back once again. And this is video number 9, okay, for chapter number 1. And this is the last lecture for chapter 1. Now, friend, in this video, I'm going to explain certain MCQs which are given in exercise 1 and what exactly you have to prepare from chapter number 1. So, first we begin with the MCQs. Around 10 MCQs are given here. Some MCQs are based on memory. Okay, સ્ટાર્ટિંગના લેક્ચરમાં મેં જે સમજાવ્યું હતું એના બેઝ ઉપરથી જ છે. સર્ટેન MCQs આર લોજિકલ. એ થોડું તમારું ડિટેલ અન્ડરસ્ટેન્ડિંગ હોય તો ઇઝીલી તમે આઈડેન્ટિફાઈ કરી શકશો. ઓકે, લેટ મી એક્સપ્લેન. ધ ફર્સ્ટ વન, who used the German word statistic for the first time? Okay, in the first page itself we discuss that it is the German scholar ગોટફ્રેડ એશનવોલ. આના એક સ્પેલિંગ મિસ્ટેકમાં અહીંયા ભૂલ એણે કરેલી છે. ઓકે, ઇટ ઇઝ એશનવોલ. ઓકે, ફર્સ્ટ પેજમાં તમે જોજો. ગોટફ્રેડ એશનવોલ યુઝ ધ વર્ડ સ્ટેટિસ્ટિક ફોર ધી ફર્સ્ટ ટાઈમ. ઓકે, સો માર્ક ઓપ્શન સી. સેકન્ડ, હુ વોઝ વન ઓફ ધ જાયન્ટ ઓફ ઇનિશિયલ રિઝલ્ટ્સ ઓફ પ્રોબેબિલિટી થિયરી અમંગ ધ ફોલોઈંગ્સ. તો એ બી ફર્સ્ટ પેજ ઉપર જ છે. લેપ્લસ એન્ડ ગોસ બે પર્સન છે, એમાં એકનું અહીંયા નામ તમને આપ્યું છે. ઓકે, દે આર ધ ફાઉન્ડર્સ ઓફ ઇનિશિયલ રિઝલ્ટ્સ ઓફ પ્રોબેબિલિટી. થર્ડ વન, હુ વોઝ ધી ફાઉન્ડર ઓફ મેથેમેટિકલ સ્ટેટિસ્ટિક? તો અગેન ઇટ ઇઝ ફ્રોમ ફર્સ્ટ પેજ, કાર્લ પિયર્સન. ઓકે, કાર્લ પિયર્સન ઇઝ કન્સિડર્ડ એઝ ધી ફાઉન્ડર ઓફ મેથેમેટિકલ સ્ટેટિસ્ટિક. ઓકે, નાઉ ફોર્થ, આઉટ ઓફ ફોલોઈંગ which one is example of primary data? So before you read the option, the definition of primary data must be clear to you. What is primary data? The data which are collected for the first time. બરાબર? તો આ ચારમાંથી કયો ઓપ્શન સેટ થાય? ડેટા કલેક્ટેડ ફ્રોમ ધ રેકોર્ડ્સ ઓફ મ્યુનિસિપાલિટી. તો મ્યુનિસિપાલિટીના રેકોર્ડ્સમાંથી લ્યો તો એ સેકન્ડરી ડેટા કહેવાય, એટલે પહેલો ઓપ્શન શું આવે? Data collected from published journal of industry. Again, it is a secondary data because we are reusing it. Data collected from website. Again, we are reusing it. તો પહેલા ત્રણ ઓપ્શન્સ તો સેકન્ડરી ડેટાના થયા ને. તો લાસ્ટ ઓપ્શન તમે જુઓ, ડેટા કલેક્ટેડ બાય NSSO. NSSO means National Sample Survey Organization. તો if NSSO is collecting any data, then it is example of primary data. Okay, is it clear to everyone? Chalo, so these are 4 MCQ. Number 5, which one of the following is example of qualitative data? So here the definition of qualitative data must be clear. Qualitative data means the data which cannot be expressed in terms of number. બે ટાઈપના હતા ને, ક્વોન્ટિટેટિવ એન્ડ ક્વોલિટેટિવ. જે નંબર્સમાં એક્સપ્રેસ ન થાય, દેટ ઇઝ કોલ્ડ ક્વોલિટેટિવ ડેટા. તો હવે તમે ઓપ્શન્સ જુઓ. તો ઓપ્શન્સ નંબર 1, ઇન્કમ કેટેગરી. ઓપ્શન 2, પ્રોડક્શન. ઓપ્શન સી, એજ ઓફ વર્કર્સ. અને ઓપ્શન ડી, હાઇટ ઓફ પર્સન. તો એક્સેપ્ટ ઇન્કમ કેટેગરી, જો બી પ્રોડક્શન, તો એ જે છે એ નંબર્સમાં એક્સપ્રેસ થાય તો ઇટ ઇઝ અ ક્વોન્ટિટેટિવ ડેટા. એજ નંબરમાં એક્સપ્રેસ થાય તો ઇટ ઇઝ અ ક્વોન્ટિટેટિવ ડેટા. હાઇટ ઓલ્સો ઇઝ એક્સપ્રેસ ઇન નંબર્સ, સો ઇટ ઇઝ ક્વોન્ટિટેટિવ ડેટા. ઇન્કમ કેટેગરી જે છે ઇટ કેન નોટ બી મેજર્ડ ઇન ટર્મ્સ ઓફ નંબર. ઇન્કમ કેટેગરી મીન્સ સે હાયર ઇન્કમ ગ્રુપ, મિડલ ઇન્કમ ગ્રુપ, લોઅર ઇન્કમ ગ્રુપ. બરાબર છે? એવી રીતના 3 કેટેગરી બનતી હોય. તો ઇટ કેન નોટ બી એક્સપ્રેસ ઇન ટર્મ્સ ઓફ નંબર, સો ઇટ ઇઝ અ ક્વોલિટેટિવ ડેટા. નંબર 6, વિચ વન ઓફ ધ ફોલોઈંગ ઇઝ ટ્રુ ફોર સેકન્ડરી ડેટા? સેકન્ડરી ડેટા શુડ નેવર બી યુઝડ. આ પહેલો ઓપ્શન. યુઝ આફ્ટર કેરફુલ વેરિફિકેશન. થર્ડ, ઇટ ઇઝ નોટ નેસેસરી ટુ ચેક વાઇલ યુઝિંગ ઇટ. એન્ડ સેકન્ડરી ડેટા ઇટસેલ્ફ ઇઝ અ પ્રાઇમરી ડેટા. તો આ ચારમાંથી કયો ઓપ્શન્સ વધારે સુટેબલ તમને લાગે છે? સી. સમટાઈમ MCQs મીન્સ મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન મીન્સ આઉટ ઓફ 4 ઓપ્શન ધ મોસ્ટ રિલેવન્ટ આન્સર યુ હેવ ટુ ચેક ઓર યુ હેવ ટુ કન્સિડર. તો આ ચારમાંથી મોસ્ટ રિલેવન્ટ તમે જુઓ કે સેકન્ડરી ડેટા શુડ બી યુઝ આફ્ટર કેરફુલ વેરિફિકેશન. દેટ વોટ વી ડિસ્કસ ઇન ધ પ્રીવિયસ લેક્ચર ઇન ધ પ્રિકોશન્સ. બરાબર? તો આ ચારમાંથી this option is more suitable. 7, which one of the following is true for primary data? Primary data is always more reliable as compared to secondary data. હવે જો તમને ડિફરન્સ ક્લિયર હોય તો તમને તરત જ ખ્યાલ આવી જશે કે ધીસ સ્ટેટમેન્ટ ઇઝ ટ્રુ. તો બાકીના સ્ટેટમેન્ટ જે છે એ રોંગ હશે.
Primary B તમે જો primary data is less reliable as compared to secondary data. Primary data depends on whether the data is collected carefully or not. Primary data can be obtained from government publications. તો બાકીના ઓપ્શન્સ રોંગ છે. અને ફ્રેન્ડ્સ એક વસ્તુ હું તમને કહું કે વેન there are two statement which are exactly opposite, તો તમારો આન્સર ઓલવેઝ એ બેમાંથી એક સ્ટેટમેન્ટમાં જ હોય, કારણ કે એક ખોટું હોય તો એક સાચું હોય. જો ઓપ્શન એવું કીધું પ્રાઇમરી ડેટા ઇઝ ઓલવેઝ મોર રિલાયબલ અને પ્રાઇમરી ડેટા ઇઝ લેસ રિલાયબલ, તો બેમાંથી એક તો સાચું હશે જ તે ને, બે ઓપ્શન્સ એક સાથે આપ્યા હોય તો તમારો આન્સર આવા કેસમાં બેમાંથી એક જ તમારો થતું હોય, બરાબર છે. તો આવામાં લોજિક જ તમારે વાપરવાનું કે પ્રાઇમરી ડેટા ઇઝ મોર રિલાયબલ, થોડું લોજિક અને થોડું થિયોરિટિકલ બેઝ, બરાબર છે. ઓકે, MCQ નંબર 8, which of the following statement is true? That means three statements are false. The data collected by direct inquiry may be more accurate. The data collected by direct inquiry may be less accurate. Again, જો આમાં બે સ્ટેટમેન્ટ આવ્યા. હવે આ બે સ્ટેટમેન્ટ જ્યારે આવતા હોય તો મેં શું સમજાવ્યું કે બેમાંથી એક તમારો આન્સર થતો હોય, કારણ કે બે ઓપોઝિટ છે. તો આ બેમાંથી કયો સ્ટેટમેન્ટ જે છે સાચું છે? The data collected by direct inquiry may be more accurate. That is more meaningful statement. બરાબર છે. પછી બાકી સી અને ડી રોંગ જ હશે, તમે જુઓ તો એ તમને ખ્યાલ આવી જશે. 9th, which of the following is a proper method of getting supplementary information about the personal characteristic of a respondent? ઓકે, તમારે પર્સનલ કેરેક્ટરિસ્ટિક જાણવી હોય તો કઈ મેથડ જે છે આમાંથી વધારે એપ્રોપ્રિએટ ગણાય? તો પર્સનલ તમારી ઇન્ફોર્મેશન જોઈતી હોય તો વ્યક્તિની સાથે જ બેઠવું પડે કે નહીં? તો મેથડ ઓફ ડાયરેક્ટ ઇન્ક્વાયરી જે છે એ જ એપ્લિકેબલ થાય. ઓકે, બિકોઝ ઇન ડાયરેક્ટ ઇન્ક્વાયરી યુ કેન આસ્ક ધી સપ્લિમેન્ટરી ક્વેશ્ચન. તમે એની સાથે બેઠા હો તો તમે એડિશનલ ક્વેશ્ચન્સ પૂછી શકો. ઓકે. 10th, which method will be costly when the number of respondents are more and spread over the large area? બહુ મોટા એરિયામાં રિસ્પોન્ડન્ટ સ્પ્રેડ હોય તો કઈ મેથડ કોસ્ટલી થશે? બરાબર. તો ઓપ્શન્સ તમે જો, ક્વેશ્ચનર બાય પોસ્ટ તો એ તો થોડી ચીપ છે, કારણ કે એમાં તમારે ખાલી પોસ્ટનો જ એક્સપેન્સ આવે. ઇનડાયરેક્ટ ઇન્ક્વાયરીમાં મળવાનું નથી કોઈને, ડાયરેક્ટ ઇન્ક્વાયરી અને ટેલિફોન. તો અગેન if we apply direct inquiry then the cost associated with this inquiry is too much if the area is very large, કારણ કે દરેક જગ્યાએ જવું એટલે એટલા એન્યુમરેટર્સ જોવે, એટલો ટાઈમ જોવે. સો ઇન દેટ સેન્સ it is more costly method of direct inquiry. Okay student, so I hope the MCQs are clear to everyone. Still if there is any difficulty you can always ask. Now the remaining sections જે છે સેક્શન B, C અને D આ ઓલરેડી લગભગ બધા પોઈન્ટ્સ જે છે એ આપણે કવર થઈ જ ગયા છે એક્સપ્લેનેશન્સમાં, બરાબર છે. સો યુ વિલ ગો થ્રુ ઇટ, અને જે મેઇન પોઈન્ટ્સ છે શોર્ટ નોટ્સ એ તમારે લખશો, બરાબર. લખશો તો પ્રોપરલી તમે જે છે એ લર્ન કરી શકશો. સો ઇટ ઇઝ એડવાઇઝેબલ કે તમે આખા ચેપ્ટરની નોટ બનાવી નાખો, બરાબર. સ્ટાર્ટિંગથી મેં જે સ્ટાર્ટિંગથી તમને સમજાવું, ઓરિજિન ગ્રોથમાંથી MCQ VSQ ટાઈપના ક્વેશ્ચન શોર્ટ લિસ્ટ કરો. નાઉ યુ ઓલ આર ઇન હાયર સેકન્ડરી સ્ટુડન્ટ, સો વોટ ઇઝ એક્સપેક્ટેડ ફ્રોમ યુ કે યુ આર લિટલ એલિજિબલ ટુ રાઇટ નોટ એટ યોર ઓન વન્સ ધ ટોપિક્સ આર એક્સપ્લેન, બરાબર. સો ડોન્ટ એક્સપેક્ટ લાઈક 8th સ્ટાન્ડર્ડ 9th સ્ટાન્ડર્ડમાં તમારી જે સ્ટડી પેટર્ન હતી એવું એક્સપેક્ટ નહીં કરતા કે ટીચર્સ બધા પોઈન્ટ્સ લખાવે અને અમે લખીએ. નો, now the role of teacher will change a little bit. The main role will be on explanation part. So તમારે શું કરવાનું છે કે આફ્ટર ધીસ એક્સપ્લેનેશન્સ બધા વિડીયોઝ એવું હોય તો એકવાર હજી જોઈ લેજો, અને નોટ્સ જે છે મેઇન ડેફિનેશન્સની તમારી જાતે તમે સેટ કરજો, બરાબર. અને આટલા ક્વેશ્ચન્સ જે છેલ્લે મેં તમને કર્યા જે સેક્શન B, C અને D આ બધા ક્વેશ્ચન્સ એની અંદર આવી જાય એ રીતના તમે નોટ બનાવજો. Okay friends, thank you very much. Okay, this is the picture of PC Mahalanobis. In the first lecture we discuss about this figure, personality. He has given a lot of contribution for the development of statistics in India. તો આ એક ખાલી જનરલ નોલેજ માટે, તમે સ્ટેટિસ્ટિક ભણતા હો તો એક જનરલ નોલેજ માટે આની એક સ્ટોરી આપી છે, એ એક તમે જોઈ લેજો, બરાબર છે. વોટ ઇઝ હિઝ રોલ. ઓકે, થેન્ક યુ વેરી મચ.